સતત 15 દિવસથી જે તેલથી બનેલી રસોઈ તમે જમ્યા હોય તેલમાંથી મરેલો ઉંદર નીકળે તો આઘાત લાગે, બીમાર થવાનો ડર પણ સતાવા લાગે। આવું જ કંઈક થયું છે જૂનાગઢમાં આવેલા કેશોદના એક પરિવાર સાથે। તહેવારો નજીક હોવાથી પરિવારે સ્થાનિક કરિયાણાની દુકાનમાંથી જાણીતી કંપની ગુલાબના કપાસિયા તેલનો ડબ્બો ખરીદ્યો, તેમાંથી તેલનો વપરાશ પણ કર્યો। જો કે થોડા જ દિવસમાં તેલમાંથી વાસ આવવા લાગી, જેથી પરિવારે ડબ્બો ખોલ્યો તો તેમાંથી મરેલો ઉંદર નીકળ્યો। પરિવાર આઘાતમાં જતો રહ્યો અને સ્થાનિક કરિયાણાની દુકાનના વેપારીને આ અંગે ફરિયાદ કરી તો તેણે હાથ અધ્ધર કરી લીધા। હવે પરિવારને બીમાર પડી જવાનો ભય સતાવી રહ્યો છે, વળી આ બેદરકારી માટે જવાબદાર કોણ તે પણ સવાલ સતાવી રહ્યો છે। મેં કનુભાઈ કરિયાણા વાળા પાસેથી તેલનો ડબ્બો લઈ ગયો ગુલાબનો, અને એ ડબ્બો અમે યુઝ કરતા એમાંથી અમને વાસ આવેલી, અને અમે ફરિયાદ કરેલી કે ભાઈ આમાં તેલમાંથી વાસ આવે છે। પણ એ લોકો મને એમ કહી ગયેલું કે 10 જણા લઈ ગયા, તમારા તેલમાંથી કેમ વાસ આવે છે? પછી 15 દિવસ હતા, અડધો ડબ્બો થયો અને અમે ખોલીને જોતા એની અંદરથી મૃત હાલતમાં ઉંદર મળેલ આવેલ છે। હવે આવા તેલ ખાવાથી અમારા પરિવારમાં રોગચાળો ફાટી નીકળે એવી બીક છે અમને। તહેવારો ચાલી રહ્યા છે ત્યારે સ્વાભાવિક જ તેલની ખરીદી વધે છે, પરંતુ જો ટીન પેકમાં પણ આવી રીતે મરેલો ઉંદર નીકળે ત્યારે હવે કંપનીઓ સામે કડક કાર્યવાહી કરવાની આવશ્યકતા છે। તહેવારોમાંથી જ્યારે તેલ સહિતની વસ્તુઓનો ઉપયોગ વધે છે ત્યારે ગ્રાહકોએ પણ સાવધાન રહેવાની જરૂર છે। ટીન પેક પણ ખોલીને ખાદ્ય પદાર્થ સારા છે કે કેમ તે ચેક કરવું હવે જરૂરી બન્યું છે। આવી કોઈ પણ બેદરકારી જણાય તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો સંપર્ક કરીને ફરિયાદ કરવી। કંપની ગમે તેટલી જાણીતી હોય પરંતુ પોતાના અને પરિવારના સ્વાસ્થ્ય માટે તકેદારી રાખવા એ તમારા માટે હિતાવહ છે।